મારી દેપલાની જૂની જગ્યાની દેવી મારા બાપા એ કિકલા જોગીની દેવી હો મારી માં ઓડિયા મારા દાદા કિકલાની દેવી મારા બાપ કિકલા વિશે ગરીબાઈ હો મારી માં હા કરિયા ટોડાની દેવી જમ ધારય ના ધરાની દેવી મારા બાપ કિકલા ગરીબની દેવી પણ જગ્યાની માનપા મળી કેટલી ગરીબાઈ રાખી છે તો તને ખબર છે મળી મારા બાપ કિકલાની દેવી દેપલાની જીજામાં મરી જોજે મન નબળું પાણીયું એ મેલી વેગળી જાતી નહીં મારા બાપા કિકલાની દેવી મન નબળું પાણીયું નીકળી જાય છે કે મારી વસ્તી કોઈ મને દાદા કિકલાની દેવીને ટપોરો મારે કે મને ના સુમને કિકલાની દેવીને ટપોરા મારો છો એક દિના સમયે ગામના રાજાએ જેમ માંગ્યું હતું કીધું એમ કોઈ માંગે તું કિકલા તારી દેવી હે મારા બાપ કિકલાની દેવી પાસે અને જો એક દિન સમય આવી ન ઉભી તો જગતની માલ પર મને કિકલા ગરીબની દેવીને ખોટું લાગી જાય ઓ મારી નાત કારો તો આ મારી ઘોડી છે અને આ પેટની માલપા શું છે કે તમારે કેટલા જો તારી પાસે દેવી હોય તો કે ગામના રાજા સાંભળ મારી કિકલાની દેવીની વાત સાંભળ ચાર પગ કે ધોયેલા બાવળો વસેરો જો રાજની મલ પર ખોટા બોલો થાવતો તો કિકલો કિકલાની દેવી આવી ગઈ બેટા ગામના રાજા ચાર પગ ધોયેલા છે બાવળા વસેરો માથા ઉપર જેને ટીલું છે પીપળાની પાન જેવી જેની આંખો છે અને આ ઘોડીની માલપા બાવળો વસેરો છે હું કિકલાની દેવી કહું છું મારા આયુના આગેવાનને યાદ કરો છે મારા બાપ પધારો પધારો મારા દાદા કિકલાલા મનાવે મારી ધોળી ધોળીના આસવા
મારી વેળા વેળાની સાયા એ મારી દેવી મારા રૂઠડા એ મારા રૂઠડા મારા રૂઠડા રામ મળી મારા બાપ નાગ ગોવિંદની દેવી તારી સિવાય માડી અમારું કોઈ નથી માડી તારી સિવાય અમારું કોઈ નથી મારા બાપ નાગ ગોવિંદની દેવી મારા બાપ કર્ણાની દેવી મળી જોજો મારી ગરીબની દેવી બાપ વયો ગયો માં વઈ ગઈ વિશ્વાસ તો કેટલો સૌ તમને ખબર છે મળી કોને મારા બાપ ગોવિંદની દેવી કોનો આધાર જબ ઘર છોડી ગામડે ગામડે ઘરે ઘરે ઘર છોડીને ઢકલ્યા હો ગામડે ગામડે રખડ્યો મારી દેવી ગામડે ગામડે રખડ્યો ગામડે ગામડે ભટક્યો હો મારી નાગો તમારા બાપ નાગ ગોવિંદની દેવી જોજો તારી સિવાય મારું કોઈ નથી મારા દાદા જેઠા પીઠાની દેવી મારી સોનની લીમડીના ઝરૂખડાની દેવી મળી અસલ તારો દરબાર અને ઇન્દ્ર જેવી આશા કરું અસલ તારો દરબાર ઇન્દ્ર જેવી આશા કરું પણ મને ભાઈઓ વિનાનું મને ભેગા ભૂતલા કડવું લાગે ભરત મળે નથી મારા કાકા નથી મારા કુટુંબ મારા દાબલાને મળી મને એકલો છો હા હા દામલા હા મારા દાદા જેઠા બીટેની દીવી તારી જીવાય કોઈ નથી મારી મને વિશ્વાસ લે મને નથી નહીં મારા બાપ જેઠા બીટેની દીવી મારા બાપ મારા દામલા એ મારો થઈ જા જગત નો નહીં જગત નો ઓછાઓ નહીં બેઠા મારી વિહા ભજની નો થઈ જા મારી કર્ણની દેવી નો થઈ જા અને પાદરીયાની જગ્યામાં જો તારો હોનાના આટકા નો કરું અને કંસણની કાયા નો બતાવું તો એક દિન સમયે મને કર્ણની દેવીને ખોટું લાગી જાય હોમની નાચ હોમની નાચ એક જરા સમય પાદરીયાની જગ્યામાં મારા બાપ કર્ણના નામે હાથીઓ મેલ્યો હતો કુંઢો મેલ્યો હતો કે મારી આ દામલો એકલ છે એની વાત કોઈ નથી પણ જો તન મન ધનથી આ દામલાએ તારી ભક્તિ કરી હોય તારી હમો સુર રાખ્યો હોય તો મારા બાપ કર્ણની દેવી હાલ્યા એક દિના સમય મને મારા દામલા એ પાદરીયાની જગ્યામાં મારી હમો વિશ્વાસ રાખ કોઈ વાંજા કોઈ વાદીડા બને આજ જીત્યો અને જગ્યાની માલપા મને કર્ણની દેવીને ટપોરો મારજે બેટા અને જો ઈ પાદરીયાની જગ્યામાં જો ભોમા નો ભંડારું ને તેથી તો કર્ણની દેવીને ખાજે ખોટું લાગી ગઈ સાબડા
નાગદડી નારી મારા બાપા કરણાની દીવી મારા બાપ નાગ ગોવિંદની દીવી જરી માલ પામલા તાંબલા બલવાર નો રેડો બેલું તો એકદી પર રામજીડાનો વ્યવહાર હારી જા કોઈ જ પાદરિયાની જગ્યામાં તે કીધું પર જઈ શકે કે મારું કોઈ નામ લે તો પાદરિયાની ગતિ બોલો દારો એ બનો મારી દેવી કરણાની દેવી હું એકલો છું મારી નોધાનો છું એકલો છું ગરીબ સૌ પણ બેટા એટલા સમય જેટલી જગ્યામાં મારી આઈ ભાઈ મારી માં માનું મારો બાપ પૂજલ એકના સમય નબળે ભાગે હાલ્યા હતા ને પેરા પહેરવા સપલું નતું પહેર્યું અંગના અક્ષર હતા એને દેવીમાં ભાગ નતો પાડ્યો એને ભાઈઓમાં ભાગ નતો પાડ્યો પણ એ મારા દામલા તે જગની જગત છોડી છે ને હાલ બેટા તારી ભેળી નો આલી આવું હું કર્ણની દેવી જેઠા મીઠાની દેવી તો મને સોનમાં લીમડીના ઝાંખરાની દેવીને મને ખોટ લાગી જાય મારા દામલા હો દામલા હો મારો સોલંકી કુળનો વીર વાસરાને યાદ કરો છો મારા બાપા કેમ હાલા હાલા પોપટને પારવા તણી હવે રમતું હોય ને પણ મારા ધણને ખાંડાના છે એ મારી વેગણ નું આવી દાદા વાસરા સોલંકી કુળનો આજ સોલંકી કુળનો વાસરો મારી વેળા એ વેળા હા મારા રૂઠડા રામ મારા રૂઠડા રામ હા
એ મારા રૂઠડા રામ સુખાબેન એક વાર બેઠો. મારી નોંધારી વજાવું એના જરામ બાપા ભલામણા 2 વર્ષ જાય 5 વર્ષ જાય સુખા બાપા જયસુખભાઈ દેવી હાટો રુધિર રોવે કે મારી નદી દેવી પેલું જાય દેવી પેલી કેમ જાય ભલા મારા કે આપનો હક મેલી જાય ભાઈડી મેલી જાય દીકરા મેલા જાય પણ દેવી મેલી કેમ જાય ભલા ઈ તો જેને ઘા લાગતા હોય એને ખબર પડે મિત્રો જેને પછી વરા વયો ગયો હોય અને આજ જો મને દેવી આજ આવી હોય અને ઈ ભલામણા દેવી હાટુ જાણે જાણે પાણે પાણે રોયા હોય એ કઈ ઉધાર ન થતો હોય મારી નાત અટાણા સમયમાં કો ખગા પાસે જઈને રોઈ તો જો કાલ હવારે જઈને બીજે વાત કરે એલા એને તો દેવીનો ગાંડિયો સાળો છે ભાઈ પણ હગો તો કોક એવો હોય ને અજયભાઈ કે ઈ દેવીના દર્શન કરાવે પણ ઈ વેરાવળની જીજામાં મારા બાપ લુણકેની દેવીના જ્યારે કિશનયોના અજ્યો બે ભાઈઓ હતા ને મારી નાચ પાસે રોતા હતા કે મળ્યા મારા બાપ લુણકેની દેવી જો જેવું મારું જાન પાન્યું છે મારો નબળો ભાગલો છે નથી તારી ગતિની કાયક પડતી મળી મને તારી ગતિની કાય ખબર નથી મને અંજ્યાને મને કિશન્યાને પણ મારી નાચ કોઈ દેવીના દર્શન કરાવે એવું છે કોઈ મારી દેવીના દર્શન કરાવે એવું છે જેને જગારો મળ્યો જગ્યા માથેથી જેને જગારો મળ્યો એલા અડાળાની જગ્યા ને ભાઈ અડાળા ને બગોયાની જગ્યામાં થઈ જેને જગાતા મળ્યો બગોયાની જગ્યામાં જાહલ પાણી ઓલા ગણે બેટા ભાઈ આ હાંભળા જેવા શબ્દ છે ઓલા 4 ભાઈઓ હતા એમાં નાનો હતો ને એને બકરા સારવા મોકલ્યો હતો ટૂંકમાં વાત કરું વાય થોડા 3 હતા ને એને દેવીનો ભાગ પાડી લીધો કે હલો એલા ઓલો વિયો ગયો છે હલો આપણે વાય દેવીનો ભાગ પાડી લઈએ ઓલો બકરા સારી ભૂખ્યો થક્યો આવ્યો કે ભાઈ પેલા તો મઠમાં ગયો દર્શન કે દેવીના કે દેવી ક્યાં છે ત્યાં તો દેવી ન મળે ઓલા 3 એ ભાગ પાડી લીધો જ્યાં ભાઈઓને પૂછ્યું કે લા ભાઈઓ દેવી ક્યાં ગઈ કે જા ઓલી પેટલીની ધૂળ છે ને ઓલી બોવડીના ઝાડામાં નાખી છે જા લઈ આય તારા ભાગની બસ મળી મને છેતરી નાખ્યો એ બગોયાની જગ્યામાં કીધું કે બેટા લુણકડી દેવી જો તારી ભેગી ન આવું અને કુંજની ગોણે જો સાયા હું ન કરતી આવું તે તો જગતની માલપા બાપ લુણકડી દેવીને મને ખોટું લાગે હો મારો નબળો ભાગલો મડી દેવી જાહલ પાણીયું મડી દેવી એક દીપ કોઈની જગ્યામાં મને કોઈનું જોનું મળે મારા બાપા લુણકાની દેવી મારા બાપ અંબાની ગરીબાઈ દેવી આપણા સંબંધની માલપા કેવી દીકરીઓ છે કેવી માવું છે
આ જાહણિયા કુળની મારી પાસે જો મારી માં લુણકી ઓહો મારી ના જેમ ગોપી પટેલના દીકરાને જેને એક ના એક દીકરાને ખોળે દીધો તો મારી આપણા વડિયારા કુળની મારી પાસે જો મારી માં માનું આય અને હોળાકી કુળની મારી પાસે જો મારી માં રૂડી ભલામણા જેના નામ લેવીને તો સકમ કરોડ રૂવાડા બેઠા થઈ જાય બહુ એની સીજામાં નબળું ભાગલો લઈને હાલી નીકળ્યા નબળો ભાગલો લઈ હાલી નીકળ્યા વેરાવળની સીજામાં આવી દેવી આગળ હાથ જોડ્યા દેવી આબળ મરો ગરીબનો પોકાર મરી હાકરિયા કોડની દેવી હકદડી રે મળે મારા બાપ આંબાના યદી તને મારી પોકાર ના ભૂલે મારા બાપ આંબે ગરીબાઈ ભોગી હતી દેવી આગળ ધીરુભાઈ પણ મારા અહીંયા જોઈએ હો બેટા મારા કિસૈયા વેરાવળની સીજામાં અઢીટનું મંડાર માંડ્યું છે પણ મારા દાદા આંબાનો વ્યવહાર છે ને ના રહેજો અને મને લુડકાની દેવીને ટપોરો મારજો અને 100 મહિનાનો બાળો છે ને જો એની પાસે જો આવી અને લુડકાની દેવી જવાબ ન આપો ની વેરાવળની સીજામાં તો મને લુડકાની દેવીને જગતની માલમાં ખોટ લાગી જાય હો આમરે ગોપી પટેલના દીકરાને એકના એક દીકરાને હરપડોશ થયો તો ને અને મારી માં લુણકીએ ખોળે લીધું તો ને જગતને આખાને ખબર છે મારા બાપ અને જ્યારે એકના એક દીકરાને હરપડોશ થયો તો ને ત્યારે મારી માં લુણકીએ માથાના વળાપ કર્યા હતા કે હે મારી દેવી મારી હકતડી ક્યાં ગઈ મારી હકરિયા ટોડેની દેવી ક્યાં રોકાણી મારી લુણકીનો પોકાર મારા બાપા લુણકેલી અને તેથી મારી માં લુણકીએ મારા દાદા લુણકાને કીધું કે લુણકા ડોહા કાયમી કેસો તું લુણકી દેવી હોય તો દેવી જોવી હોય તો કેજે લુણકા ડોહા દેવી બતાઈ તારી દેવી જોઈ છે મારા લુણકી આજ આ ગોપી પટેલના દીકરાને હરપટ સજો એલા નાગે એને દેખ્યો છે અને જો લુણકાની દેવી ગોપી પટેલના દીકરાનો જો ઝેર ન ઉતાર્યો અને એક દિનના સમય જોઈને કંઠન વણી કાયા ન બતાવો તો મને લુણકા એકલની દેવીને ખોટ લાગી જાય હો બાપ લાગી જાય હો બાપ અરે યમાઈ મારા બાપ લુણકાની મનાવે બાપા ગુણગાની મારી માં મેલડી મારા અર્જુન્યા તારી 100 મહિનાની ઉંમર છે અને એક દિનના સમય વેરાવળની સીજામાં મારા અર્જુન્યા મને તું હાથ પાડીએ તારી 100 મહિનાની ઉંમર છે અને જો લુણકાની દેવી પૂજલની દેવી વજીતા જો સહી કરી જાવ કરાર માંડે જાવ બાપ નાગ ગોવિંદની દેવી વજીતા
અને વેરાવળની જગ્યામાં કોઈ વાંજો કોઈ વાદીડો આવે અને જો મેલડી જો પાણી ઘોણે કરીને પીતી પાછી પડું ને તેથી તો જગતની માલપા મને મેલડીના ખોટું લાગી જાય જા આપણે બાબર કાલે માથે સટું કાલ મેરડી રમે અરે હા ખમા કે જે માડી ખમા કે જે હારી રે વસતી ને ખમા કે જે આ સંતાની યાદ કરવા છે મારા બાપા પધારો પધારો મારી લીલીવાડી ના રખોલિયા મારા દાદા આંબા પધારો ને મારા બાપા હે ઠાકરનો વ્યવહાર તને હાંભળ્યો એક દી મળે મારી મહાકત ખોડિયાર ભાઈ પોતપોતાની જગ્યાએ પગે લાગી ગયો અને બધા નીચે બેસી જાય મારા ભાઈ અમારે વિવેકભાઈ 109 રૂપિયા આપી
અને જે 10 તારીખે માંડવો છે મારા બાપ અમારે લીલિયા બાપાનો મારા બાપ ત્રણનો એક સૂર એક લીલિયો મારા બાપ એમની જે બોલાવે છે જોરદાર તાલુ થઈ ગયો મારા બાપ એક દી પરબડીની જયામાં પાણીના એ પરબ બાંધ્યા એ બાંધ્યા બાંધ્યા મારી નાચ બાંધ્યા પાણીનું પરબ બાંધ્યું હો ભલા. પરબડીની એ જયામાં એક દી પાણીના પરબડ બાંધ્યા મારી નાચ તો વિહામો કે મારા મૌલિક ક્યાં મારી આમો જો ઠાકરની દેવીને ટપોરો માર બેઠા અને મારી હામો વિશ્વાસ રાખ જગત ભલે વાતો કરે પણ તું એકલ છો મને ખબર છે કે મળે હું એકલ છું નિરાધાર છું તારી સિવાય કોઈ નથી હે નિરાધાર હું સૌ એકલો સૌ મારી માં હકત ખોડિયાર મારા બાપ કી કલા વિશ્વાસની દેવી મારા બાપા ઠાકરની દેવી મારા દાદા ઠાકરની દેવી તારી સિવાય કોઈ નો જોર નથી મારી માં હકત ખોડિયાર પણ બેટા પરબડીની જગ્યામાં તારો નબળો ભાગલો છે મને હાથ પાડીએ ને ગરીબની દેવીને મને હકત ખોડિયાર ને એક દિન સમય જો તારા ભાલે આવી કાળી સકલી આવી જો બની નો બેહું તો જગતની માઇલ પર મને હકત ખોડિયાર ને કોઈ માને નહીં હો મરી વેળા વેળાની સાયાવું મારા બાપા ઠાકરની દેવી મારી પરબડીની નિજગીતની દેવી મારા બાપ ઠાકરનો નબળો ભાગલો તને આપ્યો વિશ્વાસી આવી મને પૂછે કોઈ મારો વિશ્વાસી આવી મને પૂછે અને તેથી મારા બાપ પરણાની દેવી એનો માંડવ કરાર પરબડીનો જામીન બની મારા બાપ સગન પોલાની દેવી મારા દાદા કરણાની દેવી એનો જજનો જામીન બની યુગનો બોલ બોલ મારા દાદા ઠાકરની દેવી બોલ અને જો અવસ્થી નહીં પાડે તો જીગની માર પર પરણાની દેવી પાડી દેશે એવા કલાર માંડ્યા છે મને પણ મારા મૌલિક ક્યાં મારી હમો દોર રાખ મારી હમો વિશ્વાસ રાખ બેટા અને તારી હમો કોઈ યરું માંડે અને યરાનું ઓજાણું જવા દઉં ને તેથી તો મને હકત ખોડિયાલને માનતો નહીં જીગની માલ પા જા બેટા બાપા એક દી ઠાકરનો નબળો ભાગલો પરબડીની જગ્યામાં નબળ ભાગલો એક દી પરબડીની જગ્યામાં પાણીના પરબ બાંધ્યા હતા મારા દાદા ઠાકરે અને બેટા જે પાણીના પરબ બાંધ્યા છે જેનો કોઈને જવા દઉં ને તેથી તો મને ઠાકરની દેવીને કોઈ માને નહીં ઓ માયા મિલી વેગળી માયા મિલી વેગળી જાતિની મના બાપ ઠાકરની દેવી એ મારો થઈ જાય મારો થઈ જાય અને વખત ખોડિયાલ તો મળે
મને મૌલિક ક્યાંને ભાઈઓએ મેલો હગાઈએ મેલો જાણે જાણે જઈને રોવ પાણે પાણે જઈને રોવ છું મારી દેવી હાટું એલા દેવીના દુઃખ કોને કોકને હશે એને પૂછ્યો તો ખરા મારા બાપ ત્યારે ગરમલીની જીજામાં દેવી પૂજે ત્યારે કોક મારી નાયત ને કે મારી નાયત મારી મૌલિક્યની નાની એવી વાત સાંભળો મારી દેવીના દર્શન કરવા છે પછેડી વાજમી કોઈ આપે કોઈ મને પછેડી વાજમી આપો ને પણ તેથી એની મોહાળીએ એને પછેડી વાજમી આપી ગરમલીની સીજામાં મારા બાપ પરણાની દેવી કે મને મૌલિક્યા એક દિના સમય જો તારા મખે અમર લેતી પાછી પડું હું હકત ખોડિયાલ અને જો એક દિના સમય જો તારી પાસે આવી દેવીને મને આપજો ખોડિયાલ ને આપજો બોલી બીજું બોલું તો તારી પાસે આવીને જો વાર્તા હું માંડું અને તારી પાસે કરાર માંડું અને મારો થઈ જા અને તો જગતનો ઓછાળો લેવા દઉં ને તેથી તો મને ઠાકરની દેવીને માનતો ને જાવે દાદા ઠાકરની દેવીને કોઈ મારી વસ્તી મને ટપોરો મારે એક દિન સમય મને હકત ખોડિયાલ લે જો એક દિન સમય આવી નો ઉભી રહું બાપ ઠાકરના વ્યવહારે મારા બાપ ઠાકરના ધર્મે એક દિન સમય મને ટપોરો મારો જો આવી નો ઉભી રહું તો જગતની માલ પર મને હકત ખોડિયાલના નામનો સાડીઓ બાંધ્યો મારી નાય મારો આયુનો આગેવાન મારા દાદા ઠાકરને યાદ કરવા છે મારા બાપા પધારો પધારો મારી માં હકત ખોડિયાલના આગેવાન મારા દાદા ઠાકર પધારો ને જોઈએ મારા દાદા ઠાકોર ઠાકોર બોલી તારો વ્યવહાર જાવા દિશમાં તારી બોલી તારા કરાર જાવા દે તો ની મારા પરબડીના બાપ ઠાકોર
પણ આવા સંત હિરલાને નોતરા આપ્યા મારા બાપ નાગે સાળ જંતરના ટપોરા મારતા ગયા. કોઈ મારા દાદા વાઘજી લુગરની દેવીને નોતરા આપ્યા, કોઈ મારા બાપ લુણકાની દેવીને નોતરા આપ્યા, કોઈ મારા દાદા વરવાની દેવીને નોતરા આપ્યા, કોઈ મારા દાદા કિકલાની દેવીને નોતરા આપ્યા. ધીમે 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 મારા દાદા વરવાની દેવીને નોતરા આપ્યા. એક દિન આ સમય વાઘેરની જગ્યામાં મારો બાપ વરવો હેત હતો. હા જન્માયાનું જોર નતું મારી એટલે આવાને નોતરા આપ્યા મારા બાપ નાગે. નેવાણો નાચનો કેસે મેળો નવરી નાચ પણ આ સાલ સંતર બગાડતા ને તો મારાના કાળજા ફાટતા હતા. જયસુભાઈ અટાણે તો વાયલિન થઈ ગયા, પણ પેલા તો સાલ સંતના ટકોરા મારે તે મળી હાલ હાલ ઘડીક આવીને ઊભી રહે. પાડીની જગ્યામાં મળી હાથનો ગણવટ કરવો છે મળી પતાઈને તેરી મારી નેવાણું નાઈટની દેવી બોલતી કે બોલ મારા નાગડા બોલ. પાડીની જગ્યામાં કોઈ આવે પણ હકત વીહળી પેલા જો અમે નાઈટની દેવી જોઈ વાજાને નો મારીને તો જગતની માલબાન નાઈટની દેવી નથી બોલી હો. એટલે આવા નાઈટની દેવી કામ કરતા, પણ એનો અંતરનો અવાજ એક હતો, અંતરનો નાદ એક હતો. ધીમે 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 સાળ જંતર લઈ મારા બાપ નાગ, મારા બાપ ગોવિંદ. ભલામણા જેને દેવીના દુઃખ હોય ને એને ખબર હોય. દેવીને મનાવવા તો જાજો, કોક નાતી લાવના તો કેજો મારી દેવીને મનાવ, મારી લીલા કરતી પરવાળીને, મારી સોનમે લીમડીના ઝરૂખાની દેવીને મનાવો. પણ ભલામણા 365 દી તો કાલ વ્યા જાય, પણ જુગનું કળ કાઢે ને જરા બાપા ઈ દેવીએ ખાધું કહેવાય. નકર 52 જાતરું ખાઈ જાય, ભીતડે નામા કરતી જાય કે મારી વસ્તી મે ખાધું નથી. જાઓ હા હા જયસુખ હા ભલામણા આવા હીરાગલ ઝાડવા ક્યાં ગોતવા કે દેવી હાટું રોતા હતા. જાણે જાણે પાણે પાણે હમણાં ભાદરવી હમણાં ગઈને મારો દાદો વીરકો રોતો તો, મારો આંધળો રોતો તો. ત્યારે દાદાને લેવા ગયા ને મૂંગાના હારે કાળોતરો નાગ થઈને બેઠો તો હમણાં વાત કરતા બધાએ આમાં માણસો કામ કરતા હતા એવા લોકો કે એમ કહેતા કે દાદા કાયમી કાળોતરો નાગ થઈને બેહે છે. મારો કર્ણો ગોવિંદ બે હતો તો કોઈ મારો વિશ્વાસી આવે અને કોઈ મારો વિશ્વાસી મને હાથ પાડે અને જો કર્ણો ગોવિંદ જો એક દિનના સમય નો આવું ને તો જગતની માલપા કર્ણો ગોવિંદ ની તો બોલ્યો. એલા રાતે મઠની માલપા ભેગા થયા ભયું જેરામ બાપા. હું તો એક નાનું એવું રૂવાડું છું તમારું, પણ મઠમાં ભેગા થયા ને એટલું કીધું કે ભાઈ કાલ ભાદરવી અમાસે દાદાને નવરાવા જવાના છે, કાલો કોણ આવશે? બધાય વાતો કરે કે ભાઈ 60 આંગળીઓ અધર થઈ હતી, એમાંથી 5 જણા આવ્યા હતા બાપા, 4 જણા આવ્યા હતા કે હાલો સવારનો દીવ ઉગ્યો. ધીમે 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 ના જા ભાદરવી અમા અને દાદા આગળ જઈને 4 જણા બહુ રોયા પેલા કે દાદા 40 વર્ષના 12 બનશે કે કોઈ મારો વિશ્વાસી હાથ પાડે. અને તેથી વિશ્વાસી હાથ પાડ્યો, કોઈએ હાકર માની, કોઈએ મોરસ માની, કોઈએ કથા માની, પણ મારો બાપ વીરકો આંકડો એને એટલું કીધું મારા કરુણા ગોવિંદની જોયું આવે એકતી
સલાલની જગ્યામાં હું વીર કો હામિયાની જાતર લઈને જાવ આદેવી આટું થઈને હતા આદેવી આટું હોતા હતા પણ એને વીડીની આવડા માતા. જાત કહેવાવાળા નતા તેથી હાસા કહેવાવાળા હતા ઈ બોકડા નતા માનતા ઈ દેવીને માનતો તો વીરકો વીડીની માલપા મારો બાપ ખીમલ બોકડો બાંધવો રવાજો કઈરાનો હિસાબ લાવો પેલા વીડીની માલપા મારો બાપ ખીમલ જેના બાપા અટાણે કોને સમજાવવાનું આ માથાના તમે વાળ તોડી નાખો ને તોય નથી સમજે પણ આ તો પેલાના યુગની વાત કરી છે આપણથી પળે એમ નથી મારી નાખતા હું જ કહું મારો બાપ ખીમલ દેવી હાટુ થઈને બાર વનના ઝાડવા રો રહ્યા હતા એક કાવડીમાં ભાઈ એક કાવડીમાં દેવી ભલામણા પણ વીડીની માલપા જ્યારે વીજળી પડી ને ત્યારે મારો બાપ ખીમલ વનના ઝાડવા રોવાતો હતો કે મારી બસ ને ક્યાં જઈને આવું ખીમલ લે મને રોક્યો મારી દેવી આ દેવી આટો થઈને મર્યા હતા મારા બાપ પણ ઈ ભાડેની જગ્યામાં મારા બાપ નાગ મારા બાપ ગોવિંદ જ્યારે નેવાણું નાઈટ ને નોતરા દઈને આવ્યા ભોવારીઓ વાંજો આવ્યો ને તારે મારી માં હકતડીએ કીધું કે વાંજા તારા હાથની એટલી વાકી લે જાતા તો મારી માયાળુ દેવી વિહળીનો વારો છે અને વળતા મારી હકતડીનો વારો જાપાના ખીલુમાં મેલડીના મેદાનમાં અને ભાડેના શોકમાં મારું ને તો માંજે ખગતડીએ માર્યો તો નકર તારા મોતે માર્યો 201 રૂપિયા અમારે રાણા મુંડ બાપા ના ઘરેથી અમારે લીલામાં છે 201 રૂપિયા આપી મારા દાદા વિરાજજી બોલાવે છે મારા બાપ એલા ખોટા ગાવણા નહીં પણ હાસા ગાવણા ગવાય ભાઈ મોંઘાના આરે દાદા આવ્યા ને કોઈએ કીધું કે ભાઈ કોઈ કથા કરી નાખશે કોઈ મોરસ વેચી નાખશે પણ વીરકા એ હામે એની જાતર બાની જોડિયા કમાડ કાઈ ખુલે ને કાઈ વીરકો જાતર કરે ને પણ તેથી કર્ણા ગોઈન બોલ્યો તો તમારા વીરકા તારા આંધળી આખ્યું છે માંથી આહુડા લૂસી નાખ હાડા તંદીમાં જો સાલી વરના બાર નો ખોલું ને અને મીણિયા મોતીડાની ભાઈતું નો પાડું ને તેથી તો કર્ણા ગોવિંદ આવ્યો નો આવ્યો કહેવાય જા બેટા તેદી વાત કરી કે આવ્યા કર્ણા ગોવિંદ ની જોડ્યું જાતર ઉતરું કેસે જોટે જમી ભાઈ હા તમારા બાપ ઈ ભાડેની સીજામાં પોહરિયા વાંજાને માર્યો